જંબુસર ખાતે આગળિયા પેઢીના કર્મચારીને છરીના અણીએ લૂંટ કરનાર 3 લૂંટારુઓને ગણતરીના કલાકોમાં જ ઝડપ્યા. 2 લૂંટારુ સરનામ ગામના તો અન્ય એક સુરતનો નીકળ્યો. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચના કર્મીઓ પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન મળેલ બાતમીના આધારે ભરૂચ તાલુકાના કાસદ ગામથી થામ ગામ તરફ નહેરુવાળા રસ્તા ઉપર લૂંટારુઓ પસાર થઈ રહ્યા છે. તે જ દરમિયાન પોલીસે 3 લૂંટારાઓને જોઈ જતા તેઓ પલ્સર મોટરસાયકલ મૂકી આસપાસના ખેતરમાં નાસી ગયા હતા અને જારી ઝાંખરામાં છુપાઈ ગયા હતા. પોલીસ વિભાગની અલગ અલગ ટીમોએ ખેતરોમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું, જે દરમિયાન પ્રથમ એક લૂંટારુ તેમજ બાદમાં અન્ય 2 લૂંટારુ મરી આમ 3 લૂંટારુઓને પોલીસે ઝડપી પાડ્યા હતા. પોલીસની તપાસમાં જાણવા મળ્યું હતું કે 3 લૂંટારુઓએ આંગણિયા પેઢીના કર્મચારીની રેકી કરી હતી અને વડોદરા સુધી લૂંટનો પ્લાન ઘડ્યો હતો, પરંતુ પબ્લિક વધુ હોવાથી તેઓએ પ્રથમ નિષ્ફળ નીવડ્યા હતા અને બાદમાં તેઓએ જંબુસરમાં જ લૂંટને અંજામ આપ્યો હતો. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મામલે યામીન અલ્તાફ ગુલામ પટેલ રહે સરનાર નવી નગરી ભરૂચ, સાહિલ જોસેફ ઉર્ફે ઇસ્માઇલ પટેલ રહે સરનાર દુકાન ફર્યું ભરૂચ સહિત મુસ્તફા ઉર્ફે હમજામ ઉર્ફે મસ્તાક સલીમ શેખ રહે કાસોડ સુરત નાઓની ધરપકડ કરી તેઓ પાસેથી લૂંટમાં ગયેલ સોનાના ઘરેણા સહિત 6 મોટરસાયકલ મરી કુલ 13,59,250 નો મુદ્દામાલ કબજે કરી સમગ્ર મામલે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. યાકુબ પટેલ, છેડેશ ટીવી, ભરૂચ.